કલક થઈ ગયો મારો ઉડ્યો. ચોર બનાવવો, આ તો કડક બનાવવો છે. ગરાગી હું ના છૂટા હમણાં ગરાગી ભીજ પાડી દે છે. બીજું મેકી દઉં મોડા હમણાં. હમણાં બધા સૂટી જશે કમ્પ્લેટ. વકરો કરી દે સાહેબ ગાંડો પછી તો. તને શરમ નહી આવતી? નાના નાના બુદ્ધિ વગર ના કાશો પી ગયો છે લે. આજ તો હું ફરાર કો છોકરા હું કરું છે. કશી લાવે દારૂ પીજો તો છે. દારૂ પીજો છો બધું ભાઈ? હા તમારા પાલે હું તો દારૂ પીજો પેલો. હા મારી હાલી રોજ રોજ કાવ રોજ.
બોલ તમારે રોજ રોજ બોલે બોલે બોલ બોલે બોલે બાબુ ને પહી ગયા તું અને આવી રીતના બહેરો ના મારવા ખબર પડે પેલા છોકરા નો ખાવામાં બિસ્કીટ નું તું દારૂ પીવાય તને શરમ ના આવી મને ખબર બિસ્કુટ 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 તું યાર ઘેર બાબુ નું મફાનો ઘર તો મને બરબાદ કર્યો ચેટલો નો ઘર આ બરબાદ કરતો છે હારાને આ જવું જ છે એના ઘેર હારણ કોમ નહીં થતો ચાલશે પણ આ હારણ જઈને મારે કિયાબુ પડશે હારામ ભાઈબંધ નહીં રહેતો ચાલશે પણ મને ચેટલો ઘર બરબાદ કર્યો આજ તો મારે જવું જ છે હારાણી ને ચાર છોકરે સુખ નહીં પણ લોકોને હું કા ઘર ભાગા મને જવા દે આજતો હારણ બે કોણ પટાણી આલુ આજતો હારણ જઈ એ ખબર પડે અમારે તો ધંધો બેહવું પણ મારો ધંધો સહી આ દારૂ ગાડી વેચીએ ગાડી વેચીએ હારો કેવાય ધંધો હારો ક્યાં કમોણી મળે સારું વળ્યા કમોણી મળે એવું ના જોવાનું હોય ત્યારે બંગલા રાખી દીધા જમીન રાખી દીધી કોઈ થઈ ગયું સુખ જ છે કે આપડે બીજું જોતા એટલે તું તારું સુખ તાક સુખ જ છે કે મારો દુઃખ છે એટલે તારા પાસે જેટલો બધો ભિખારી થયો તને ખબર છે એટલો ઘર જીતી જોયે અમારે પણ ના જોવાનું અમારો વેપાર કરવાનું જોવાનું હોય કશું એવું ના હોય આ ધંધો સારો કહેવાય સારો જ કહેવાય કે તું તારો સ્વાદ તાક વાર ચૂકવા ને આપણે વેપાર કરવાનો હોય એટલે વેપાર હોય બરોબર પણ એવું ના કોનું ઘર ભાગી ને આપણો વેપાર ના કરાય પણ હું બોલાવા નહીં જતો આખે આવે છે પણ આ તું ગાડી એટલે તો આ જ છું કે લે તું યા ગાડે મારા હું કાકા હું તો આ ધંધો ના કરું સારું કરું કોકના ને હાકા હું ના લઉં ભાઈ તને હાકા લે ને હાકા જ છે કોઈ ને હાકા નહીં હારતા ને સમય આવે તને ખબર પડી હારા ભાઈ એટલે ધંધા હારા જ છે કહું ખોટા નહીં તું સાચી વાત તું દારૂ ગાડે કેટલો છોકરો ગમનો દારૂ પીવું તને ખબર હોય તું એકલો ગાળું અને તું એકલો ગાડી નહીં તારો દારૂ આટલામાં બધા ફેમસ થઈ ગયો તને ખબર એ વાત ખરી ફેમસ થઈ ગયો અને આ કેટલો ઘર ભાગ્યો તને ખબર હા દારૂ પીન પીન ઘર નો વાહન હુડી વેચી માર્યો બહેનો ના દાગીના હુડી વેચી દાગીના વાહન ને આવતો શું બધા હાલવા મારા બાજુ વાળું પીવાનું ભાઈ તારો ઓછી પી જાય અને રોજ બૈરાન મારે રોજ હું વચ્ચે સોસોડા બાજુ ઉભો રોજ આવે છે તાર બૈરા ને રોજ મારે અને મારા મારા તો ખરો પણ દાગીના ઘર નો વાહન હુડી વેચવા માંડ્યો પણ હું ચાલે વેચવાનું કહું વેચી કે અહીંયા ભાઈ સો વર્ષ નો છોકરો હો અમે કાલ થી ના બાપા ને કોઈક થઈ જાય તો એના ને હાકા તને લાગે તને ખબર પડે કશું ને હાકા કોઈ ના લાગે તારું કીજું ભરી તું તારું કીજું ભરી બીજાનું વિચારે હું ચોરી કરું છું આ ચોરી જ કહેવાય આ કોકનો ને હાકો ને એ ચોરી જ કહેવાય કે ના લે કશું કહેવાય આ નહીં મોને પાછું હું તને ખોટું નહીં કહેતો પણ અત્યારે રસ્તામાં નેનો નેનો હજી ભણતો હાથમાં આઠમાં દહમાં બનતો છોકરો ચેટલો દારૂ પીવો એટલે પણ એને માવિત્ર હો રાખવાની હોય માવિત્ર હો નહીં રાખવાની હોય આપણે ગાડીએ તને પીવા આવે કો હોય નહીં પણ એને માવિત્ર હો રાખી પણ મારો છોકરો તો મોળો ઘેર આવે છે પણ આપરા લીધા કોકની જિંદગી બરબાદ ના કરાય એટલે હું જિંદગી બરબાદ કરું બીજું ભરાય તારા તો હજી બે કે 3000 નો દારૂ વેચાય 5000 નો બરોબર મારા વેચાય વેચાય કે ના વેચાય વેચાય એ 5000 એ છોકરો ચોથી લાવ્યો પૈસા તને ખબર હે મને ખબર નહીં ચોરીઓ કર્યું ચોરીઓ કારણ કે આ એવી વ્યસન છે ને કે પીધા વગર ચાલે જ ના
અને શરીર ખોખલું થઈ જવામાં તને ખબર પડે છે. છોકરો દારૂ તો ખરેખર ના પીવા, પણ આમાં આપણે તો વેપાર કરતા હોય નાય જેવાથી પાડવી કે. અને નેની ઉંમરમાં દારૂ પીવો છોકરો એટલે એની હું બેસી આવે તને ખબર હે. અરે મારે તો કેટલું સુખ છે તાણે કે. શું સુખ? મારે તો ચાર છોકરા ભણી દીધા. પણ તારા સુખ મને દેખાતું જ નહીં બોલ. અરે હું નહીં દેખાતું? તું ગમે તે કે પાપની કમોણી એ પાપની જ કહેવાય. એટલે આ ચાર છોકરા ભણી દીધા અને ચાર ધાબાઓ ઘર તોડી પડ્યો. જમીન છોકરો ચો છોકરો ભગવાને આલ્યો છે આલ્યો છે કે તને પ્રજા આલી ભગવાન ના છોકરા તારા છોકરા છોકરા પ્રજા હશે કે નહીં? વાત તારી સાચી આળી. પ્રજા નહીં ચાર છોકરી મારા હોય કરેલું હોય ભોગવવું પડે છે. તારી વાત તો સાચી સાળી તને ખબર હા. સામાન્ય અને એ તો જોઈ જોઈ બાને હાકા ચેપલા લાગે તમને સાચો તારા ચેપલા બચા બચારા અને નેના તા બધા રોડ બચારા બોલો રોડ નહીં ઘર બાદ ઉંમર માં મરી જાય બાપો એટલે છોકરાની હું દશા આવે. છોકરા રખડી તો પડે જ કામ માં 8-10 વર્ષ નો છોકરો હોય અને બાપો મરી જાય તો છોકરાની હું દશા આવે. એટલે બબ્બે વર્ષ નો છોકરો મેકી મેકી બચારા જતા રહે છે કે જીવન હોશિયારો થઈ જોય. વાત તો તારી હા. લોકો ની ઠોકરો ખાવી પડે એ બધાને હાગા તમને લાગે. હાલ હું તાનો વિચાર કરતો હતો કે હાલ મારા ચમ છોકરો ને પડતા નહીં ચાર ચાર છોકરી મારા જે મારા વેલો પાછળ નહીં ના હોય તો બધા વેલા જે પાછળ મને ખબર હતી મારે તને મારો ભાઈબંધ આ કરે તો મને નતું ગમતું. પેલા ના આટલી કાચેલું મોડું થઈ જતા બરોબર. પણ અમે જાગ્યા ત્યાંથી સવાર આપડે કીધું આજથી બંધ નહીં કરવાનો. તારા બંધ કરવાનો એનો મતલબ એવું ને કે તારા જ કરવાનો. જેટલા તારા સંબંધી કરતા હોય બધાને બંધ કરાવવાનું. આપણે તો બંધ કરી દઈશું યાર. એ અને બીજો કોઈ કરતો નહીં ને તારા સલાહ આપવાની આ રહી. બસ આચી જાય આ લોકો ના નેહાકા છોકરો ના નેહાકા ના લેવાય અને આ વ્યસન કહેવાય. અને અત્યારે સરકાર કેટલો અભિયાન ચલાવે એનો તમને ખબર છે? તાને વાત તો તારી ખરી હે. ના હું કદી આ ધંધો જ ના કરું ને. અને કોઈ કરતો ના પડતો ધંધો ના કરતો. આપણું બધું ગરમ થાય તમે જમીન રાખશો બધું કરશો પણ પાછળ તો તમારે મેડું વળી જાય. મેડું જ વળી જાય. હાકા લાગે. ટકા ની હાકા લાગે. વાત હા મી મારી પરિસ્થિતિ જોઈ ને હું તો આવી મળતો મારો તો સુખ છે. ચાર ધાબાઓ ઘર ને ચાર છોકરા પહેણ્યા પણ પડતા તો એ કઈ પાછળ નહીં. ખરેખર ભગવાન તો લાકડી લઈને ફરે પણ આપણો અવાજ દેહા તો મારા પણ નહીં આવતો. વાત સાચી છે. એટલે જો આ સલાહ તું મારી મોન અને આજથી આ ધંધો તું બંધ કરી દે. જો તારા હરખી ના જીવવું અને પાસે તારા છોકરા સુખ લાવવું હોય તો આ સંતો વાળા કિસ્સે ખરા કે ભગવાન લાકડી લઈને ફરે પણ તમને દેખાતો નહીં. એ લાકડી મારા પણ એનો અવાજ તો તમને આવે પણ ખબર ના પડે. ના પડે તમને વાત આવ્યો. મારા ચાર ચાર છોકરી મારા મારે પડદા પાછળ નહીં. ના ના બંધ કરી દો આજથી તો જ લઈ લઉં. બંધ કરી દે. પ્રતિજ્ઞા કાલથી કોઈ ના મળે. થોડું કમાવાનું થોડું ખાવાનું થોડું ખાવાનું પણ કોઈ નેહાકા કદી નહીં લેવાના. નેહાકા જીવનમાં નહીં લેવાના. ના લઉં ના લઉં. કદી સુખી નહીં તો કદી ના લઉં. તારી વાત આજકાલ નો છોકરો એના ઉપર વળી ગયો. એ ના પાડી દઉં તને. એ ના પાડી દેજો. આજથી ગાડી પડે મારે બંબુ એ બંધ કરી પેલા પેઠીઓ ઉતારે છે ને તું મને ખબર છે. બધું બને બંધ કરી દેજો. જોખમ મેં કીધું ગારવાનું એટલે ગારવાનું બંધ કરવાનું. એ બંધ બંધ બધો સ્ટોપ કરી દે. લીધું એટલે બધા વ્યસન મુક્તિ જળ. હા અને બીજું કે તું બંધ કરીનો મતલબ એવું નહીં. બીજા સલાહ તારા આપવાની અમે આપવાની આપવાની. ભાઈ આ બંધ કરી દેજો. નકારું નથી. મારા જેવું પાછળ તમારે થાય મેડું વળી જાય. મેડું વળી જશે પાછળ. હા એટલે આપણે બંધ કર્યો. હાલ તો આપણે સારું લાગે પણ પાછળ મેડું હોય પણ વાપરનાર કોણ રહે? વાપરનાર. વાત સાચી. હા વાત સાચી. પાછળ મેડું હોય તો કોણ રહે? પીવા વાળા તો બંધ નહીં થવાના. જો ઘરવા વાળા હશે ને તો પીવા વાળા બંધ થવાના નહીં. પોણી ના પૈસા પોણી મત જાય. પોણી મત જાય. વાત સાચી. ના બને એ બધું બને. આ ધંધો જ બંધ કરી દેવાનો. વાત જ જો આ ધંધો થાય જ ના આપણે યાર. ના ના એ જમીન રાખી દઉં. ખેતી કરીને ખેતી કરવાની યાર. જે ભગવાન આલે અને ભગવાન એમાં સારું આલશે. ભગવાન ચોક છોકરો આમ જોવો તો પાછા શાંતિ થી ઊંઘા ઊંઘા. વાત સાચી. પેલા તમે 10 લાખ રૂપિયા કમાતો રાતે ઊંઘ ના આવે. ના ભૂલું તારી સલાહ. કોની બુટ પકડી કદી ધંધો નહીં કરું. રાતે આ મહિના તમે પોચ કમો ને તો રાતે શાંતિ થી થાક ની ઊંઘ આવી જશે. તમે ઊંઘ નહીં આવે. ના આવે.
શું કીધું? એના સલાહ થી બંધ બંધ બધું બચ્યું, કોઈ જાતનું દારૂ બારૂ કે કોઈ ઇંગ્લિશ કે દેશી વપરાય જ નહીં. આ મારા તું બંધ ભારત બંધ કેવાનું તારે? ખબરી ગુજરાત સાથે અમારી આ ચેનલ ચહેરા ડિજિટલ લક્ષ્મી ઉગ્ર ગ્રુપ આપનું ને આપના પરિવારનું હાર્દિક સ્વાગત કરે છે. મિત્રો, અમારા આ વિડીયો એક મનોરંજન એક કોમેડી હેતુ બનાવવામાં આવેલા છે. તો તમને અમારા આ વિડીયો ગમ્યા હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરજો. કારણ કે મિત્રો, આવનાર સમયમાં અમે તમને આના કરતાં પણ સારા વિડીયો આપી શકીએ એવી મારી ચહેર પાસે આશા રાખીએ એટલું જ. અને એની સાથે અમારા વિડીયોમાં કોઈ ભૂલચૂક થઈ હોય તો તમારા મિત્ર સમજીને અમને માફ કરજો. જય માતાજી, જય મા ચહેર.